वेलकम बैक समाचारों महाराष्ट्र थी आवी रह्या छे। महाराष्ट्र राजकारण में सौथी मोटा उथलपाथलना समाचार आवी तेवी शक्यताओ छे। महाराष्ट्र राजकारण में मोटी उथलपाथलना संकेत छे ते जोवा मळी रह्या छे। अजित पवार साथे अनेक धारासभ्य पहोंच्या छे राज्यपाल ने मळवा। तो अजित पवार राज्यपाल ने मळवा माटे पहोंच्या छे, एमनी साथे अनेक धारासभ्य पण पहोंच्या छे। तो राजकारण ने लईने मोटा समाचार आवी शके छे। एनसीपी ना विधायक राज्यपाल ने मळवा पहोंच्या छे। अजित पवारनी साथे घणा बधा बीजा बधा जे एमएलएस छे ते पण राज्यपाल ने मळवा पहोंच्या छे। तो राजकारण में मोटी उथलपाथलना संकेत छे ते सामे आवी शके छे। अजित पवार साथे अनेक धारासभ्य शरद पवार अजित पवार बने पार्टी में अजित पवार जाइए, परंतु आ बधा वच्चे राज्यपाल ने मळवा पहोंच्या छे। शू नवाजूनी थई शके छे ते समय जता ज खबर पड़शे। तो वधु विगत मेळवीशुं। आउटपुट हेड मनीष पुरोहित फोन लाइन पर जोड़ाया छे। मनीष, महाराष्ट्र राजकारण में कोई नवाजूनी ना एंधाण? अवनी, खूब मोटा समाचार महाराष्ट्र राजनीति में आ रहा है। समाचार ए छे के अजित पवार के छेल्ला केटला समय थी कहेवामां आवतुं हतुं के गमे ते घड़ीए भारतीय जनता पार्टी में जोड़ाई शके छे पोताना समर्थक धारासभ्यों ने लईने, अने आ वातनी पुष्टि थती होय ते प्रकारना दृश्यो बिल्कुल आंखोनी सामे छे। कारण के अजित पवार जे छे एमने छेल्ला घणा समय थी पार्टी नी अंदर विद्रोह कर्याना पण समाचार हता। अजित पवार आ पहेला पण ज्यारे महाराष्ट्र में सरकार बनावानी ज्यारे वात आवी त्यारे रातोरात भारतीय जनता पार्टी साथे रहीने एमणे सरकार बनावी पण दीधी, डेप्युटी सीएम पण बनी चुक्या हता, अने आ बधानी वच्चे अत्यारे पोते विपक्षना नेता होवाना पदेथी राजीनामुं आपशे तेवा समाचार बिल्कुल स्पष्ट थई रह्या छे। अने ए वात जे छेल्ला घणा समयथी महाराष्ट्रनी राजनीतिमां गणगणाट स्वरूपे चालतो हतो के दादा गमे त्यारे एनसीपी छोड़ी शके छे। शरद पवारे एक मोटो ड्रामा रच्यो हतो, ए ड्रामा ए हतो के पोते सिम्पथी मेळवी शके कार्यकर्ताओनी पार्टीना नेताओनी, अने एमणे पोते राजीनामुं आप्युं हतुं अध्यक्ष पदेथी, अने परंतु ત્યારબાદ એક એક મોટું સંપત્તિનું મોજું ફેરવ્યું અને દાદાએ આખે આખો મામલો શાંત કરી દીધો। शरद पवारे जे ते समय मामलाने शांत कर्यो हतो, परंतु ए जे ज्वाळा हती ए जे आग हती एनो धुवाड़ो जे छे क्यांक ने क्यांक छेल्ला घणा समयथी महाराष्ट्रनी राजनीतिमां देखातो हतो। अने एक जुलाईए जे शरद पवारने एमणे अल्टिमेटम आप्यो हतो के भाई हूँ गमे ते थशे, परंतु एक जुलाई सुधी में इंटरनली एमणे वात करी दीधी हती के हूँ गमे ते निर्णय लई शकुं छुं। अने महाराष्ट्रना राजनीतिना जाणकार लोको छे अवनी, ए लोकोने आ वातनी बिल्कुल स्पष्ट ख्याल छे के अजित पवार जे छे ते मात्र ने मात्र सत्ता माटे गमे ते करी शके एम छे। कारण के जे एनसीपीना धारासभ्यो छे एमनी साथे रहेनारो एक मोटो वर्ग छे ए हमेशा एवुं मानतो रह्यो छे के सरकारनी साथे रहीने लोकोना काम थई शके, अथवा तो भारतीय जनता पार्टी प्रत्ये एमनो जे सॉफ्ट कॉर्नर छे ए छेल्ला घणा समयथी आपणे बधाने खबर छे। परंतु एक इंटरव्यूमां थोड़ा समय पहला ज महाराष्ट्रना डेप्युटी सीएमए वात करी हती के अजित पवारे आ वात ने जे भारतीय जनता पार्टी साथे जवानी वात छे जे पहली वार सरकार बनावी हती ए वात छे ए पण शरद पवार ने जाण करी ज हती। एटले जे छेल्ला घणा समयथी चालतो जे घटनाक्रम छे, शरद पवार जे छे पोतानी पुत्री सुप्रिया सुलेने पोतानो राजकीय वारसदार तरीके आगळ ધરવા કોશિશ કરે છે, અને બીજી બાજુ અજિત પવારને ક્યાંક ને ક્યાંક પોતાનું રાજકીય અસ્તિત્વ બચાવવા માટે પોતાનું લાંબુ રાજકીય ભવિષ્ય બચાવવા માટે પણ તેઓ મેદાને છે। એવું પણ કહેવાય છે કે પોતાના પત્ની જે છે અજિત પવારના પત્ની છે એ ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાની દીકરી છે, એટલે ક્યાંક ને ક્યાંક એ પણ જે સસુરાલ પક્ષનું જે પ્રેશર હોય એ પણ એમના પર છે। અને છેલ્લા ઘણા સમયથી આપણને ખબર છે કે મહારાષ્ટ્રની રાજનીતિમાં જે એક પછી એક વિપક્ષી નેતાઓ પર જે થતી કાર્યવાહી છે એ બધા વચ્ચે પણ શરદ પવારના જે ભત્રીજા છે અજિત પવાર એમના પર કોઈ મોટી કાર્યવાહી ન થવી, એમના પર કોઈ ઈડી કે સીબીઆઈના કોઈ સકંજા ન થવા એ વાતની પણ પુષ્ટિ આપતી હતી। અને મહારાષ્ટ્રના ઘણા નેતાઓ એ વાત કરતા હતા કે અજિત પવારની જે સોફ્ટ કોર્નર છે ભારતીય જનતા પાર્ટીનું, અને સુપ્રિયા સુલે પણ એક પહેલા આગાહી કરી હતી કે બે મોટા ધડાકા થવાના છે મહારાષ્ટ્રની રાજનીતિમાં, અને કદાચ એ પણ હોઈ શકે કે આ મોટો ધડાકો કદાચ આજે થઈ શકે। થોડી વારમાં જ રાજભવનમાં તેઓ રાજ્યપાલને મળવા માટે જઈ રહ્યા છે એવા પણ સમાચારો આવી રહ્યા છે। બની શકે કે આજે જ અજિત પવાર ભારતીય જનતા પાર્ટીમાં પોતાના ધારાસભ્યોને લઈને જોડાઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી શકે છે, જોડાશે નહીં પરંતુ સમર્થન આપે છે તો ક્યાંક ને ક્યાંક સરકારમાં પણ તેઓ સ્થાન મેળવી શકે છે। આ પ્રકારની પૃષ્ઠભૂમિ મહારાષ્ટ્રની છેલ્લા ઘણા સમયથી રચાઈ ગયેલી છે અવની, અને હવે માત્ર ઘડીઓ ગણાઈ રહી છે કે આખું ચિત્ર ક્યારે ક્લિયર થાય છે અવની। જે બિલકુલ થી મનીષ, શરદ પવારની કોઈ પ્રતિક્રિયા આ બાબતે સામે આવી છે? કારણ કે અજિત પવાર પહેલા પણ કહેતા હતા કે હું ક્યાંય નથી જવાનું, હું અહીંયા જ છું, પરંતુ અત્યારે સત્તા માટે તેઓ કંઈ પણ કરી શકે છે,
એમની શરદ પવારની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? જી અવની, અજીત પવારને જ્યારે આ આખી આખો ઘટનાક્રમ જ્યારે ચાલતો હતો તે વખતે પણ જ્યારે જ્યારે પત્રકારો એમની સાથે વાતચીત કરી ત્યારે એમણે એમ જ કહ્યું છે. આપણને બધાને ખબર છે કે જ્યારે મધરાત્રે સરકાર બનાવવા માટે તેઓ દેવેન્દ્ર ફડણવીસ સાથે જ્યારે ગયા હતા ત્યારબાદ પણ એમણે જ્યારે પૂછવામાં આવ્યું હતું ત્યારે એમણે આ જ વાત કરી હતી કે હું મારા પિતૃતુલ્ય છે શરદ પવાર અને એમની સાથે જ છું, એમની જે કહ્યું હતું એમની વાતને મેં માની લીધી છે. એટલે એમના જે નિવેદનો છે હંમેશા અજીત પવારના જે નિવેદનો છે ત્યારે એના પર સીધી રીતે મહારાષ્ટ્રની જનતા અથવા તો નેતાઓ જે છે વિશ્વાસ ન કરી શકે એવી પણ વાત સામે આવી રહી છે. બીજી મોટી વાત એ છે કે એકનાથ શિંદે રાજભવન પહોંચી ચૂક્યા છે. મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ અત્યારે રાજભવન પહોંચ્યા છે એટલે એ વાતની પુષ્ટિ થઈ ચૂકી છે કે મહારાષ્ટ્રની રાજનીતિમાં આજનો દિવસ ખૂબ જ મોટા ઉથલપાથલ લઈને આવ્યો છે અને એ ઉથલપાથલના ભાગરૂપે જ બે નાયબ મુખ્યમંત્રીની ફોર્મ્યુલા સાથે મહારાષ્ટ્રની રાજનીતિ આગળ વધે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. કારણ કે દેવેન્દ્ર ફડણવીસને જ્યારે મુખ્યમંત્રી તરીકેથી હટાવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા આ વખતે અને આ વખતનો જે ઘટનાક્રમ છે એટલે કે ભારતીય જનતા પાર્ટીની જે કવાયત રહી છે તે લોકસભાની ચૂંટણીને મધ્યનજર છે. કારણ કે લોકસભાની જે બેઠકો છે મહારાષ્ટ્રની એને કવર કરવા માટે આ વખતે જો શિંદેની સાથે સાથે એ લોકો અજીત પવારને પણ સાથે લાવે છે તો મહાવિકાસ આઘાડી જે આખું ગઠબંધન છે એનું સુરસુર્યું બોલી જાય લોકસભાની ચૂંટણી પહેલા અને એના માટેની આખે આખા રાજકીય ઘટનાક્રમ એના માટેના તમામ ચોકઠાઓ ગોઠવાઈ ચૂક્યા છે. અને હવે જોવાનું એ રહેશે કે આજ બપોર બાદ મહારાષ્ટ્રની રાજનીતિ કઈ કરવટ લે છે, શું અજીત પવાર આજે જ કોઈ ડેપ્યુટી સીએમ પદ તરીકે પોતાનો પદભાર સંભાળે છે કે કેમ, શું છગન ભુજબળ પણ એમની સાથે છે એ પણ એવો મંત્રી બની શકે છે કે કેમ, અજીત પવારની સાથે રહેલા કેટલા ધારાસભ્યો છે જેમને સરકારમાં સ્થાન મળી શકે છે, અજીત પવારની સાથે રહેલા કેટલા લોકો છે કે જેમને સરકારમાં મોટું સ્થાન મળી શકે છે એના પર સૌ કોઈની નજર રહેશે. પરંતુ અત્યારે જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે એકનાથ શિંદે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તેઓ પણ રાજભવન પહોંચ્યા છે અને એની સાથે અજીત પવાર પણ તેઓ રાજભવન પહોંચી રહ્યા છે. જી મનીષ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો મહારાષ્ટ્રની રાજનીતિમાં મોટા ઉથલપાથલના સમાચાર. વિધાનસભામાં વિપક્ષ નેતાના પદેથી તેમણે રાજીનામું આપ્યું છે અને સીએમ એકનાથ શિંદે પણ અત્યારે રાજભવન પહોંચી ચૂક્યા છે. અજીત પવાર છે તે રાજ્યપાલને મળવા જઈ રહ્યા છે, તેમની સાથે બીજા 17 થી 18 એમએલએસ પણ જોડાયા છે. તો રાજકારણમાં નવો ઉથલપાથલ આવી શકે છે. મહારાષ્ટ્રની રાજનીતિમાં સૌથી મોટા સમાચાર છે અજીત પવાર સાથે અનેક ધારાસભ્ય છે તે પહોંચ્યા છે અને અજીત પવારે એક બેઠક કરવાની પણ માંગ કરી છે. 17 થી 18 જે ધારાસભ્યો છે તેમની સાથે પહોંચ્યા છે. આમ પણ સુપ્રિયા સુલેએ પણ વચ્ચે એવું નિવેદન આપ્યું હતું કે મહારાષ્ટ્રના રાજકારણમાં બે મોટા સમાચાર છે તે સામે આવી શકે છે. તો આજે આ સમાચાર છે. છેલ્લા ઘણા સમયથી અજીત પવાર ભાજપમાં જોડાશે તેવી અટકળો પણ લાગી હતી.